તમને પેલા પુષ્પાયા પૂરે માટે લ્યો આપણને અમારી દાલીના બીજા પુષ્પો આપો એવા અમારે દાલીના તમને બીજા પુષ્પો આપો રે રાતે હું પોતે આપણે ઘરે ઉતાર દહન કરીશ ભક્તરાજ હે પ્રભુ હું પોકરણગઢ તમારી રાહ જોઉં છું ભેલા આવજો અરે હા ભક્તરાજ અરે હું મારા ભક્તને વચન આપી શકું પણ આ વાતની જાણ હજી મારા ભાઈ હળધારી બળદેવને નથી સાલ એને બોલાવી કે કપડે રસી એને વચને બાંધો આજ કનૈયો બોલાવે બળદેવ આવજો રે
મારા ચરણ સુધી હોય આવા જારી મારી નમણા ફોડે કોઈ ભગત ન કહેવાય એ તો ચોર કહેવાય માટે આજ એ ચોર ને મારા ચરણ માં ધરી દે અરે ને મોરા ભાઈ એ તો મારો પ્રેમીલો ને લાડીલો ભક્ત છે વીરા આજ મારો ભક્ત એ આપણો ભક્ત કહેવાય વીરા હે કરિયા હજી પણ તને કહું છું ભાઈ ચોર ને મારા ચરણ માં ધરી દે એ તો બલરામ ની ભુજા માં એટલી તાકાત છે આકાશ પાતાળ ચોરી તુંરે કરી આજ તારા ચોર ને ગમે ત્યાંથી સુધી લાવ ભાઈ અરે હા મોટા ભાઈ યાર થી આપ આવ્યા છો યાર ના આપને બળ ને હળો અભિમાન કર્યા છો વીરા તો આજ હું પણ જોઈ લઉં કે આજ તારા બળ ની અંદર કેટલી તાકાત છે હે કનૈયા તો જોઈ લે હરામ ની ભુજા ની તાકાત અરે હા મોટા ભાઈ के भाई बोलियो हरदारी के भाई हलर चलाओ मारा Oh,
અવાત્રી ને તારી થી થઈ ને બલરામ ની હાર થઈ મારે કહે અધવારી કરી ને બોલાવી આ દેવા મારા શું કામ પડ્યા અરે હા મોટા ભાઈ આજ જો ખરેખર મારી જીત થઈ હોય અને આજ તમારી હાર થઈ હોય તો આજ મારે તમારા જમણા હાથ નો વતન જોઈ છે વીરા અરે કનૈયા ભાઈ ભાઈ ને વચન ના આપવાના હોય જે કઈ હોય તે વાત કરો અરે હા મોટા ભાઈ વાત કીધા પેલા એક મારે તારા જમણા હાથ નો વસન જોઈ છે વીરા અને વસન દેતા પેલા સવાર વિચાર કરી લેજે કે રઘુકુલ રીતે રાહ ચાલી આવી પ્રાણ જાય પણ હરધારી પર દેવ નું વતન નો જવું જોઈએ હે કનૈયા રઘુકુલ રીતે જતા ચાલી આવી પ્રાણ જાય પણ બલરામ ના બોલેલા વચન ન જાય અરે ઓડો ભાઈ આજ વસન હાઈ પૂતો વાત પર સાંભળી લે કે આજ બળદેવ અવતાર છોડી અને આજ તારે મારા પ્રેમી લેલા લાડીલા ભક્ત ને ઘરે અવતાર ધારણ કરવાનો છે અરે કનૈયા અરે સ્થળ દ્વારે કોઈ અતિથિ યાત્રિક કોઈ ભક્ત આવતા હોય તો કોઈ સુવર્ણ નું દાન દેવાય કોઈ સુવર્ણ દાન આપો હવે અમરાલી ના પુષ્પ આપી આદ્ય બલરામ નું અપમાન કર્યું છે ભાઈ અરે મોટા ભાઈ આમાં માન અપમાન ની ક્યાં વાત છે વીરા અરે વીરા આજે બોલદેવ ઉતાર છોડી ધીરમદેવ ઉતાર લેવાની તૈયારી કરો હા કનૈયા કદાચ આ ધર્મ ઉતાપીને ધર્મ થપાતો હોય એમાંય ભગવાન ને ભક્ત અતિ પ્રિય હોય ભગવાન કરતા જો ભગત મોટો હોય તો ત્રીજા યુગ ની અંદર આ બલરામ અવતાર ધારણ કરવા તૈયાર છે ભાઈ હા મોટા ભાઈ એ દ્વારિકા નગરી રે મારે છોડી રે દેવા એ દ્વારિકા નગરી રે મારે છોડી રે દેવા ઓ ફકર ગણ્યો તાર રે મા ફકર ગણ્યો તાર દ્વારિકા નગરી રે મારે છોડી રે દેવા હોય જો માતા દેવકી જી મારે છોડી રે દેવા
હલો હલો એ બને ભાઈ ના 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 બોલ જાવ મારે યજમલ ને દરબાર બાપુ ઉપાડો ને ઉપાડો થોડો હાલો હાલો પોકરણા ગઢા મોજાર કે વાજિયા મેળા ભાગ વારે લોલ વાજિયા ના મેળા ભાગ વારે લોલ મારે
સીતારામ ગોવાળ ભાઈ સીતારામ અરે ગોવાળ ભાઈ આમ ઘણો દૂર થી ભટકતો ભટકતો આવું છું મને થોડી ભૂખ લાગી છે તો આપની પાસે કઈ ખાવાનું હોય તો આપો ગોવાળ ભાઈ અરે સાધુ મહાત્મા મારી ખોભાઈ માં એક જ રોટલો હતો એ પણ હું હમણાં ખાઈને ઉભો થઈ ગયો માટે તમને બીજો રોટલો ક્યાંથી આયા આપો વગડામાં અરે ગોવાળ ભાઈ આપ જૂઠું શા માટે બોલો છો તમારા કામળી ના શિરે જુઓ જરૂર ટાઢો ટુકડો હશે ગોવાળ ભાઈ જરૂર સાધુ મહાત્મા લી આ રોટલો અરે ગોવાળ ભાઈ આપે મને બટકું રોટલો તો આપ્યો પણ હવે મને તમારા બકરાનું દૂધ પાવ ગોવાળ ભાઈ અરે સાધુ મહાત્મા આ બધા પાકડિયા બકરા કહેવાય મેં કેટલો ટાઈમથી દૂધ જોયું નથી હું હમણાં લુખો રોટલો ખાઈને ઉભો થયો માટે તમને દૂધ ક્યાંથી આપું અરે ગોવાળ ભાઈ આપ જૂઠું શા માટે બોલી રહ્યા છો ગોવાળ ભાઈ સામે વડલાની નીચે કાપડી બકરી બેઠી એના જમણા આસળમાં જઈને જુઓ જરૂર દૂધ નીકળશે ગોવાળ ભાઈ સાધુ અટ બાળ અટ રાજ અટ અને સ્ત્રી અટ અચાર ન કોઈ નથી પીતું માટે જોવા તો દે હે દૂધડા દોવા હાલો હરજી ભાટી દૂધડા દોવા હાલો રે દૂધડા દોય પછો યા
માં લેવા દો અરે હરજી થોડું દૂધ આપ પણ પીવો હરજી ભાટી અરે ગોળ ભાઈ હવે મારો ગળું સુકાય છે તો આપ થોડું પાણી પાવો ગોળ ભાઈ અરે સાધુ મહાત્મા આય બાર બાર ગાવ માં કે પાણી નથી હું હવારે એક તીન ની ભરીને આવ્યો પી ગયો બીજું પાણી ક્યાંથી કાઢશે આપણે અરે ગોળ ભાઈ સામે સોનેરિયા તળાવ ની અંદર જઈ વીરડો ગાળો જરૂર પાણી નીકળશે જરૂર જેવી તમારી ઈચ્છા એ પાણી લા ભરવા હાલો હરજી ભાટી પાણી લા ભરવા હાલો રે થોડું પાણી આપ પણ પીવો ગોળ ભાઈ અરે ગોળ ભાઈ સાલો અલગ નહીં રંજન ગોળ ભાઈ જીવતા હશું તો ફરી પાછા કોઈક દિવસ મળીશું ગોળ ભાઈ અરે પ્રભુ હા ગોળ ભાઈ આપ કોણ છો અરે ગોળ ભાઈ હું જે છું એ તમારી સામે શું ગોળ ભાઈ હું તો રૂખડીઓ બાવો છું ગોળ ભાઈ તમે બાવા નથી અરે ગોળ ભાઈ જો તમારું અસલી સ્વરૂપ જોવું હોય તો ફક્ત 5 મિનિટ ફરીને ઉભો રહી જા ગોળ ભાઈ જરૂર અરે લે હરજી આ મારા અસલી સ્વરૂપ છે હરજી અરે પ્રભુ હું ગોવાળિયો માટે તમે મારી પરીક્ષા કરી મેં નો કહેવાનો શબ્દ તમને કહી દીધા અરે આજે આટ લોગુનો રે પ્રભુ મારો માફ રે કરો આજે આટ લોગુનો રે હરજી તારો માફ કરો હવે પછી નવા કરું આવી ભૂલ હવે પછી નવા કરું આવી ભૂલ આટ લોગુનો રે પ્રભુ મારો માફ રે કરો એ હવે પછી ના રે આટલો ગુનો હું તારો માફ કરું છું હરજી અને ભક્ત થી કદી ગુનો થતો જ નથી હરજી અરે પ્રભુ હા હરજી ભાદર વસુ 11 અને ગુરુવાર ના દિવસે મારે ત્યાં મહેમાન થવું આટલી મારી માંગણી જે તમારો ફોટો ને મારો ફોટો અરે હરજી જાઉં હું તને વચન આપું છું હરજી જ્યાં જ્યાં મારો ફોટો હશે ને પાછળ તારો ફોટો હશે અને જ્યારે હું પોકરગઢ ની અંદર અવતાર ધારણ કરીશ ત્યારે પેલી આરતી તારા હાથે ઉતરશે ને રણુદા ની અંદર સમાધિ સડુ ત્યારે છેલ્લી આરતી તારા હાથે ઉતરશે હરજી અરે પ્રભુ મને કઈક નિશાની આપતા જાઓ હું ગોવાળિયો માટી મને કોઈ રાજમાં ઘરવા નહીં દે અરે હરજી રાજમાં આવી કોઈ પણ કેજે મને દ્વારકા ધીરજ કૃષ્ણ કનૈયો પોતે મેળ્યો તો તને ખુશી થી અંદર આવવા દે છે અને જ્યારે કુમકુમ ની પગલે અંગમેલ ની અંદર પાંચ પડે સુલે થી ઉકળતા દૂધ ઉતારું ત્યારે માનજે કૃષ્ણ કનૈયો પોતે આવી ચુક્યો છે હરજી જરૂર પ્રભુ અરે આજે પાઠળ યા બકરા રે હવે મારે છોડી